कुंज बिहारी जय गोपी जन वल्लभा गिरिवरधारी यशोधनंदन भज जन रंजन यशोधनंदन व्रज जन रंजन यमुना तीरा वनचारी जय यमुना तीरा वनचारी। हरे कृष्णा एवरीवन। हरे कृष्णा माता जी। हरे कृष्णा जिग्नेश प्रभु जी, मोदी जी, भाविशा जी, हरे कृष्णा डॉक्टर कृपाली जी, जिज्ञासा पटेल जी, नीलम कोटिचा जी, रजनीकांत जी, हरे कृष्णा, उषा माता जी, वैशाली सावनी जी, वर्षा पटेल जी, हरे कृष्णा। તમારું બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન નંદ મંગળના પતિ। તો સૌપ્રથમ આપણે શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણમાં વંદન કરીએ। ભગવાનના શાશ્વત ભક્ત એવા અર્જુનજી શ્રીલા પ્રભુપાદજીના ચરણમાં વંદન કરી પરમ પૂજ્ય જયપ્રતાપ સ્વામી महाराज परम पूज्य नमेष्टदास प्रभुजीने वंदन કરીને આજના આ સત્સંગની શરૂઆત કરીએ। મંગલાચરણથી ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुक्तपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनों सहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथ श्रीमद् भागवतम भगवद गीता चैतन्य चरितामृत की जय, सद्गुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा हरे कृष्णा। हरे कृष्णा माता जी। બધાનું સ્વાગત છે। વેલકમ એવરીવન। તો શરૂઆત કરીએ આજના અધ્યાયની। અધ્યાય 17 શ્રદ્ધાત્રય વિભાગ યોગ। એક આપણે એવું જ 14મો અધ્યાય ભણી ગયા હતા। શું નામ હતું 14મા અધ્યાયનું? પ્રકૃતિ પુરુષ અને ચેતના। એ 13મો હતો। 14મો કયો હતો? ગુણોત્રય વિભાગ યોગ। આજે જે શ્રદ્ધાના 3 વિભાગ વિશે ભગવાન જણાવવાના છે ત્યારે આપણે ડિટેલમાં જોઈ ગયા છે જે પ્રકૃતિના ગુણો છે સત્વગુણ રજોગુણ અને તમોગુણ એના વિશે ડિટેલમાં ભગવાને આપણને 14મા અધ્યાયમાં સમજાવ્યું છે। તો હવે આજનો આપણે વાત કરી હતી કે 14મો અધ્યાય જો સારી રીતે સમજાઈ જાય તો 17મો અને 18મો ખૂબ ઇઝીલી આપણને અન્ડરસ્ટેન્ડેબલ થાય છે। કારણ કે બધું 3 બધી જે વસ્તુ ભગવાન જણાવે છે ત્રણેય ગુણોમાં એ કેવી રીતે થાય છે એના જ વિશેનું જ્ઞાન આપવાના છે। તો શ્રદ્ધા આપણે બધા ભારતમાં રહીએ છીએ તો ભારતમાં કેવું છે શું કહેતા હોય બધાને અહીંયા શ્રદ્ધા ખૂબ ઇઝીલી આપણને જોવા મળે છે કે બધામાં શ્રદ્ધા તો મોટે ભાગે હોય જ છે અને કહેતા પણ શું હોય છે ગમે તેમાં પણ શ્રદ્ધા હોવી જોઈએ એવું કહેતા હોય છે કે નહીં। તો આજના અધ્યાયથી આપણે જોઈશું
કે ગમે તેમાં આપણે શ્રદ્ધા રાખીશું તો કેવી ગતિ થાય છે. હવે જો 3 ગુણ વિશે અને 3 ગુણમાંથી જે ગુણ આપણામાં પ્રાધાન્ય છે, જે ગુણની પ્રાધાન્યતા છે, એ ગુણમાં અવસ્થિત હોઈએ અને શરીરનો ત્યાગ કરીએ તો કેવી ગતિ થાય છે એ 14મા અધ્યાયમાં ભગવાને આપણને જણાવી દીધું છે. તો હવે આજે અલગથી ભગવાન આપણને જણાવવાના નથી કે અશ્રદ્ધા છે તમારી, તો શ્રદ્ધા કયા ગુણમાં અવસ્થિત છે તો કેવી ગતિ થશે, એ ઓલરેડી આપણને 14મા અધ્યાયમાં બતાવી દીધું છે. કે આપણે જોઈ ગયા છીએ કે જો રજોગુણમાં શરીરનો ત્યાગ કરીએ, રજોગુણ અને તમોગુણ અથવા તો સત્વગુણ પણ હોય, પરંતુ એ કેવું તો પ્યોર સત્વગુણ છે. પ્યોર સત્વગુણમાં શરીરનો ત્યાગ કર્યો તો ઉચ્ચ લોકમાં જોયું હતું ને આપણે, એરોપ્લેન નું એક પિક્ચર હતું એની સાથે આપણે જોયું હતું કે ઉચ્ચ લોકમાં આપણને જન્મ મળે છે. પછી પ્યોર રજોગુણમાં જો શરીરનો ત્યાગ કરીએ તો અહીંયા ને અહીંયા રહેતા હોય છે, એટલે કે પૃથ્વીલોક ઉપર. અને જો તમોગુણમાં, પ્યોર તમોગુણમાં જો શરીરનો ત્યાગ કર્યો તો પછી ગતિ કેવી થાય તો ભગવાને જણાવી હતી ત્યારે કે અધમથી અધમ યોનિ અને નીચેના જે પણ લોકો છે એ લોકોમાં આપણને જન્મ મળે છે. જણાવ્યું હતું ને. તો આજે જોઈશું આપણે શ્રદ્ધાના વિશે કે શ્રદ્ધાની આપણે વાત કરતા હતા કે ગમે તેમાં ભારતમાં આપણને શ્રદ્ધા જોવા મળે છે. કે વૃક્ષમાં પણ ઘણા લોકો છે તો વૃક્ષમાં પણ એમની શ્રદ્ધા હોય છે. અને જો બધાને માન આપવું એ ઇમ્પોર્ટન્ટ છે કે બધાને માન આપવું જોઈએ, પરંતુ પૂજા કોની કરવી જોઈએ એ આપણને ખબર હોવી જોઈએ. આપણે વાત કરી હતી ને, મૂળ છે કોઈ વૃક્ષને આપણને જળ આપવું છે તો શું કરીશું આપણે? દરેક પાંદડા ઉપર જઈને આમ સ્પ્રે કરીશું પાણીનો? દરેક ડાળખી એના ફળ ઉપર, ફૂલ ઉપર સ્પ્રે કરીશું? અથવા તો મૂળમાં પાણી રેડીશું? મૂળમાં પાણી રેડીએ તો આખા વૃક્ષને પોષણ મળે છે કે નહીં? સેમ આપણને ખબર હોવી જોઈએ કે આપણી જે પૂજા કોની કરવાની છે, સન્માન તો બધાનું કરવાનું છે, બધા દેવી દેવતા પણ છે તો એ ભગવાનના અધિકારી છે. તો ભગવાને જેમને નિયુક્ત કરેલા છે, અમુક ડિપાર્ટમેન્ટ છે એમનો એ સંભાળવા માટે, તો જરૂરી છે બધાને જ આપણે રિસ્પેક્ટ કરવાનું છે, માન ખૂબ જ આદર આપવાનું છે. પરંતુ પૂજા કોની કરવી જોઈએ એ આપણો 17મા અધ્યાયમાં આપણે આવ્યા છીએ તો ખૂબ ક્લિયર આપણને થવું જોઈએ. તો જો આજનો અધ્યાય છે ને તો બધી આજના અને આવતીકાલના અધ્યાયમાં બધું 3 ગુણોમાં આપણને ભગવાન બતાવવાના છે. એ સમજવાનું છે, આપણને જાણવાનું છે, ફોલો કરવાનું નથી. કારણ કે 3 ગુણ આપણે ગુણત્રય વિભાગમાં જોઈ ગયા છે. 3 ગુણ છે આપણને બાંધે છે. તો પછી કરવાનું શું છે? તો જે આપણને 3જા અધ્યાયથી જ ભગવાન છે અર્જુનજીને જે કહેતા હોય છે કે આ જે વેદો છે, ત્રૈગુણ્યા વિષયા વેદા નૈસ્ત્રૈગુણ્યો ભવાર્જુન, કે આ 3 ગુણોનું વર્ણન વેદોમાં કરેલું છે. તો અર્જુન તું આ ગુણોથી ઉપર ઉઠ, ગુણોથી પર થા, ગુણાતીત અવસ્થા માટે. વારંવાર ભગવાન છે ભગવદ ગીતામાં કહે છે ને અર્જુનને. તો આપણે કરવાનું શું છે? 3 પ્રકારના જે ગુણો છે આપણે જોયું હતું કે તમોગુણ છે તો લોઢાની સાંકળ છે, રજોગુણ છે તો રૂપાની સાંકળ છે, અને સતોગુણ છે એ સોનાની સાંકળ છે. બાંધે છે આપણને, જન્મ મૃત્યુથી આપણને બાંધે છે, મુક્ત કરતું નથી. તો 3 ગુણથી ઉપર આપણે જે અર્જુનજીને કહી રહ્યા છે, તો આપણે પણ ગુણાતીત અવસ્થા 3 ગુણથી ઉપર, એને કહેવાય છે શુદ્ધ સત્વગુણ. તો કૃષ્ણ માટે, કૃષ્ણ પ્રત્યાથી આપણે જે કંઈ પણ કરતા હોઈએ છીએ એ થઈ ગયું શુદ્ધ સત્વગુણ. તો જોઈશું આપણે અધ્યાય 17ની ઝાંખી આપણી સમક્ષ છે. તો પૂજા કેવી રીતે કરવાની, કયા શ્રદ્ધા કઈ જગ્યાએ કેળવવી તો શું થાય છે, આ પ્રશ્નથી, અનધિકૃત પૂજા વિશે જે અર્જુનજીનો પ્રશ્ન છે, આ પ્રશ્નથી આજના અધ્યાયની શરૂઆત થાય છે. અને પછી ભગવાન છે એ 3 ગુણમાં અવસ્થિત શ્રદ્ધા, પૂજા કેવી હોય છે, અને બધું 3 ગુણમાં આપણને જણાવે છે કે અન્ન છે, યજ્ઞ છે, દાન છે, તપ છે, 3 ગુણમાં અવસ્થિત કેવું હોય છે. અને લાસ્ટમાં આ અધ્યાયના એન્ડમાં ભગવાન છે આપણને કન્ક્લુઝન આપે છે કે કરવાનું શું છે. 3 ગુણ જાણી લીધા, પરંતુ કેવી રીતે કરવાનું છે, યજ્ઞદાન અને તપ પણ તમે કરી રહ્યા છો તો એ કેવી રીતના કરવાનું એ આપણને એન્ડમાં પોતાનું કન્ક્લુઝન આપે ત્યારે આપણને ખબર પડે છે કે જે કંઈ કરીએ છીએ કોના પ્રસન્નતા માટે કરવું છે, એ બધું કૃષ્ણ પ્રત્યાર્થી હોવું જોઈએ. તો શરૂઆત કરીએ આજના અધ્યાયની. અર્જુનજીના પ્રશ્નથી જે થઈ રહી છે. અધ્યાય 17 શ્લોક નંબર 1. અર્જુન ઉવાચ ये शास्त्रविधिमुत्सृज्य यजन्ते श्रद्धयान्वितः तेषां निष्ठा तु का कृष्ण सत्वमाहो रजस्तम. અર્જુને કહ્યું, હે કૃષ્ણ,
જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે? આપણે વાત કરી હતી ને કે ભારતમાં કેવું છે, તો કહે છે કે ગમે તેમાં પણ શ્રદ્ધા હોવી જોઈએ. અલગ અલગ વસ્તુ, અલગ અલગ દેવી દેવતામાં આપણી શ્રદ્ધા હોય ત્યાં સુધી પણ ઠીક છે કે અલગ અલગ દેવી દેવતા પર શ્રદ્ધા છે, પરંતુ વ્યક્તિ વિશેષમાં પણ શ્રદ્ધા હોય છે. ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ ને, કોઈ વ્યક્તિ છે તો એ વ્યક્તિમાં એટલી શ્રદ્ધા હોય છે. અને આજકાલ તો જે થઈ ગયું છે કે સેલિબ્રિટી છે, કહેવાતા સો કોલ્ડ સેલિબ્રિટીઝ છે, તો એને પણ ભગવાનનો દરજ્જો આપતા હોય છે કે નહીં? અમિતાભ બચ્ચન છે, અમિતાભ બચ્ચનના મંદિરો હોય છે કે નહીં? અમિતાભ બચ્ચનના છે, મોદીજીના છે, જે પોપ્યુલર થઈ ગયા તો એમના મંદિરો બનાવતા હોય છે. પોલિટિશિયન છે, જેવી રીતે મોદીજી છે, જયલલિતા છે, તો બંગાળમાં એમના પણ મંદિરો આપણને જોવા મળે છે. તો આવું બધું કરતા હોય છે. તો સમજવાની આવશ્યકતા છે કે આ ક્રિકેટર્સ છે, સચિન તેંડુલકર, એમને બધાને ભગવાન બનાવી નાખે છે. અમિતાભ બચ્ચન એમને ભગવાન બનાવી નાખે છે, એમના નામનું હવન થતું હોય છે. તો આપણને સમજવાની જરૂર છે. આવી જો પૂજા આપણે કરીએ આપણી ગતિ છે એ કેવી થશે? તો અને વૃક્ષમાં હોય છે શ્રદ્ધા, અથવા તો પીર જે હોય છે, પીરોમાં શ્રદ્ધા હોય છે લોકોની. આવી ઘણી બધી અલગ અલગ જગ્યાએ શ્રદ્ધા હોય છે કે નહીં? આજના અધ્યાયથી ખબર પડે છે કે કેવી જગ્યાએ શ્રદ્ધા રાખી તો કેવી ગતિ થાય છે. શ્રી ભગવાન ઉવાચ ત્રિવિધા ભવતી શ્રદ્ધા દેહિનામ સા સ્વભાવજા સાત્વિકી રાજસી ચૈવ તામસી ચેતિ તામ શૃણુ. ફરીથી શૃણુ એટલે કે સાંભળવા વિશે ભગવાન કહી રહ્યા છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે છે. આપણે બધા દેહધારીઓ છીએ ને, તો 3 પ્રકારની શ્રદ્ધા, ગુણો મુજબ કયા ગુણને આપણે સિલેક્ટ કરીએ એ મુજબ આપણી શ્રદ્ધા 3 પ્રકારની હોય છે. તો હવે આ વિશે મારી પાસેથી સાંભળો. આપણે વાત કરી રહ્યા હતા કે વ્યક્તિ વિશેષમાં પણ શ્રદ્ધા હોય છે ઘણા લોકોની. તો પ્રભુપાદજી એક ભાવાર્થમાં ઉદાહરણ આપે છે કે જ્યારે બંગાળમાં હતા પ્રભુપાદજી, તો એ સમયે વિશ્વયુદ્ધ ચાલી રહ્યો હતો. તો વિશ્વયુદ્ધ ચાલી રહ્યો હતો, હિટલર વાળું જે ઘટના થાય છે એ સમયે થાય છે. તો એક વ્યક્તિ હોય છે ને, એ હિટલરની પૂજા કરે છે. બોલો, હિટલરની પૂજા કરે છે. એને પૂછવામાં આવે છે શું કામ? તો કહે છે કે આ હિટલરના કારણે, એટલે કારણ કે આ યુદ્ધ કરી રહ્યો હતો, તો એને કારણે આ જે રેટ્સ છે, એ જે કંઈ પણ બિઝનેસ કરી રહ્યો હતો એમાં રેટ્સ ખૂબ વધી ગયા અને એને નફો થયો. તો એટલા માટે હિટલરની પૂજા કરતો હતો એ જે વ્યક્તિ છે. તો આવી બધી જગ્યાએ આપણી શ્રદ્ધા હોય છે. તો ભગવાન જણાવી રહ્યા છે અહીંયા કે 3 ગુણોમાં અવસ્થિત આપણી શ્રદ્ધા હોઈ શકે છે. હે ભરતપુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર જ તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. તો જો આપણે જોઈ ગયા છે કે ભગવદ ગીતામાં પણ કે આપણને 3 વિષયનું જ્ઞાન છે ભગવાન આપે છે કે લોકો છે કયા કયા પ્રકારના હોઈ શકે છે. તો કામી હોઈ શકે છે, જેમને રજોગુણ જેમના વધારે છે, તો એ હોય છે કામી પુરુષો. કામ કરવામાં એમને વધારે શ્રદ્ધા હોય છે, કામ કરીને. અને પછી જે જ્ઞાની છે, સત્વગુણમાં જે અવસ્થિત હોય છે, એ જ્ઞાન દ્વારા એ પૂજા કરવાનું પસંદ કરે છે. અને જે ભક્ત છે, હવે ભક્ત તો 3 ગુણથી પરિશુદ્ધ સત્વગુણમાં જે છે ભક્તિ આવી જાય છે. કૃષ્ણ પ્રીત્યાદિ આપણે જે પણ કરતા હોઈએ છીએ એ બધું 3 ગુણથી પર છે. સત્વગુણી મનુષ્યો દેવોને પૂજે છે. તો ભગવાન કહે છે કે સત્વગુણમાં જે હોય છે ને અવસ્થિત, દેવી દેવતાઓને શરણે જતા હોય છે કે નહીં ઘણા બધા લોકો. તો ભગવાન કહે છે કે એટલીસ્ટ દેવતા મારા અધિકારીઓને તો પૂજી રહ્યા છે. ભગવાન એમાં પણ ખુશ થાય છે કે મારા સંતાનો છે એ અધિકારી પુરુષો પાસે તો ગયા છે, દેવી દેવતાઓની શરણે તો ગયા છે. તો એ પણ ભગવાનને એક વખત કહે છે કે હા ઠીક છે, આવી પણ શ્રદ્ધા જો તમારી હોય તો. વાસ્તવમાં આપણે દેવી દેવતાઓની શરણે શું કામ જતા હોઈએ છીએ કે આપણને જે સકામ ફળની જે ઈચ્છા છે આપણને, એટલા માટે આપણે શું કરતા હોઈએ છીએ, દેવી દેવતાઓના મંદિરે જતા હોઈએ છીએ અને અમુક જાતની માનતાઓ કરતા હોઈએ છીએ. વાસ્તવમાં જે દેવી દેવતાઓ છે એમના પ્રત્યે પ્રેમ છે આપણને, કે ખૂબ પ્રેમ છે, શિવજી પ્રત્યે ખૂબ પ્રેમ છે એટલે મંદિરે ગયા છે કે કોઈ સ્વાર્થ નથી એમાં. શિવજીને આપણે બસ દંડવત કરવા ગયા હોઈએ છીએ અથવા તો પૂજા આરાધના કરવા ગયા હોઈએ છીએ, વિના કોઈ કારણે એવું થાય છે. આપણને તો બદલામાં આપણે તો વ્રત કરીએ ને તો બદલામાં કઈ ને કઈ તો આપણને ઈચ્છા જ હોય છે વ્રતની પાછળ. 16 સોમવારના વ્રત
કરવાના છે. શું કામ? પછી પતિ એવું મળે મને. કેવું પતિ મળે? તો બસ હું કહું દિવસ તો દિવસ, રાત્રિ તો રાત્રિ, બધા ઘરના બધા કામમાં મારી સહાયતા કરે. આવું પતિ મને જોઈએ છે. તો 16 સોમવારના વ્રત કરવાના. આવી બધી જે કે પણ વ્રત કરીએ એના પાછળ પણ હેતુ શું હોય છે? તો આપણું પોતાનું સેલ્ફ ગ્રેટિફિકેશન, આપણી પોતાની જે ફળની ઈચ્છા હોય છે એ જ હોય છે. વાસ્તવમાં કોઈ દેવતા પ્રત્યે આપણને શ્રદ્ધા છે, કોઈ પ્રેમ છે, શ્રદ્ધા તો છે, પરંતુ શું કામ છે કે બદલામાં કઈ મળે, ફળની ઈચ્છા હોય ત્યારે જ આપણી આ શ્રદ્ધા એ મુજબ થતી હોય છે. ગણપતિની શરણે આપણે જતા હોઈએ છીએ, તો ગણેશજીની શરણે ગયા છીએ. શું કામ? તો વિઘ્નહર્તા છે, એટલે આપણે દરેક કોઈ પણ શુભ પ્રસંગ હોય તો ગણેશની સ્થાપના કરતા હોઈએ છીએ. હવે વિઘ્નહર્તા દેવતા છે એટલે એમની સ્થાપના કરી છે. વિઘ્નહર્તા દેવતા બીજા કોઈ હોય તો એમની આરાધના કરી, એમનું આવાહન કરી. વાસ્તવમાં ગણેશજી પ્રત્યે આપણને કોઈ પ્રેમ છે? તો એ છે નહીં. આપણને તો બસ બદલામાં કઈ ને કઈ જતું હોઈએ છે. મંદિરોમાં પણ જયારે આરતી થતી હોય છે ત્યારે કેવો જે પ્રાર્થનાઓ છે એ કેવા પ્રકારની હોય છે? તો ધનમ દેહી, યશમ દેહી, બધું દેહી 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 કે મને મળે, આવી જ પ્રાર્થના આપણે કરતા હોઈએ છીએ કે મંદિરોમાં. જયારે ઇસ્કોનમાં તમે જાઓ તો મંગલા આરતી તમારામાંથી ઘણા લોકો અટેન્ડ કરી હશે, ને જેને પણ અટેન્ડ નથી કરી એ જરૂરથી એક વખત તો ટ્રાય કરો કરવાનો. અદ્ભુત અનુભૂતિ છે એ તમને પોતાને અનુભવ થશે જયારે તમે કરશો. મંગલા આરતીની પાછળ જયારે શિક્ષાષ્ટકમ બોલવામાં આવે છે, બધી આરતીઓ થઈ જાય તો ચૈતન્ય મહાપ્રભુ આપણને શિક્ષાષ્ટકમ દઈ ગયા છે. તો શું કહેતા હોઈએ છીએ આવા ભક્તો, જે ઇસ્કોનના ભક્તો છે, શું કહેતા હોય છે? ન ધનમ ન જનમ ન સુંદરીમ કવિતામ વા જગદીશ કામયે મમ જન્મની જન્મનીશ્વરે ભવતાદ ભક્તિર અહેતુકી ત્વયી. શું પ્રાર્થના કરે છે કૃષ્ણ પાસે? આટલી બધી તમે ભક્તિ કરી રહ્યા છો, માળા જપ કરો છો, ભક્તિની સેવા કરો છો, બદલામાં કોઈ અપેક્ષા છે? ધન જોઈએ છે? તો કહે છે કે ના, ધન મારે જોઈતું નથી. તો ફોલોવર્સ, જન જોઈએ છે, ફોલોવર્સ નથી જોઈતા. ઇન્સ્ટાગ્રામ ઉપર, ફેસબુક ઉપર ફોલોવર્સ વધારે સંખ્યામાં જોઈએ છે? તો ના પાડે છે ચૈતન્ય મહાપ્રભુ. કહે છે કે ના, ચૈતન્ય મહાપ્રભુ આપણને શીખડાવી ગયા છે કે ભક્તિ કેવા પ્રકારે કરવાની. તો પછી કહે છે કે સુંદરી, જેની કામના બધાને હોય છે? તો નહીં. હા, તો મોટી મોટી જે ગુફાઓમાં બધા જતા હોય છે, કઠોર તપસ્યા કરે છે, તો ધ્યાન યોગ, મુક્તિ માટે પ્રયત્ન કરે છે. તને મુક્તિ જોઈતી હશે ને, જન્મ મૃત્યુથી મુક્તિ? તો કહે છે કે ના, એ પણ જોઈતું નથી. મમ જન્મની જન્મનીશ્વરી, એટલે કે દરેક દરેક જન્મમાં મને શું આપો? તો અહેતુકી ભક્તિ, તમારી અહેતુકી ભક્તિ આપો. આવી પ્રાર્થનાઓ કરતા હોય છે જે ભક્તો છે, શુદ્ધ ભક્તો છે. તો રજોગુણી મનુષ્યો છે અસુરોની પૂજા કરે છે. રજોગુણી અસુરો એટલે આપણે હવે કાલના અધ્યાયમાં જે જોઈ ગયા છે ને, દૈવી તથા આસુરી ગુણો, ત્યારે આપણને ખૂબ ક્લિયર થઈ જવું જોઈએ. અસુરો એટલે મૂવીમાં જે જોતા હોઈએ છીએ, આવા મોટા, આવા ભયાનક દેખાવ વાળા, હા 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 આવું કરીને જે આવે છે એ અસુરો તો નહીં. આસુરી ગુણો શાસ્ત્રોના વિરુદ્ધ જે કઈ પણ ગુણો ધરાવે છે એ થઈ ગયા આસુરી ગુણો. શાસ્ત્રોના અનુસાર જે ગુણો હોય છે, જે ભગવાનને પ્રિય છે, એ થઈ ગયા દૈવી ગુણો. તો અસુરોની પૂજા કરે છે એટલે કે જે એક તો જે કૃષ્ણમાં નથી માનતા, બધા અસુર છે, અને બીજો કાલના અધ્યાયમાં જે જોઈ ગયા હતા ને આસુરી ગુણો, તો આવા લોકોની, આવા મનુષ્યોની જે પૂજા કરે છે એ રજોગુણી પ્રવૃત્તિ વાળા હોય છે. અને તમોગુણી લોકો તો કોની પૂજા કરતા હોય છે? ભૂત પ્રેત પૂજે છે. થતું હોય છે ને એવું આપણે સાંભળતા હોઈએ છીએ. અમાવસની રાત્રિએ જતા હોય અને કલ જેવું કઈક હોય, ખોપડી, આવું બધું કઈ લઈ ને આમ પૂજા મંત્ર તંત્ર કઈ કરતા હોય છે કે નહીં? તો આ થઈ ગયું તમોગુણી લોકોની પૂજા. તો આપણે વાત કરી ગયા છે કે આપણે તો આ ત્રણેય ગુણો જાણવાના છે, શ્રદ્ધા જાણવાની છે કેવી રીતે બધાની હોય છે જનરલી લોકોની, પરંતુ કરવાનું શું છે? આપણે એમાંથી કોઈ પણ પ્રકારની શ્રદ્ધા કેળવવાની છે અથવા તો પૂજા કરવાની છે તો નહીં. આ ત્રણેય ગુણથી પર જે ભગવાન કહે હરે કૃષ્ણ નૈસ્ત્રે ગુણ્યો ભવાર્જુન, કે ત્રણેય ગુણથી પર હા, તો આપણે ત્રણેય ગુણથી પર એટલે કે શુદ્ધ સત્વમાં આપણે કરવાની છે જે પૂજા કરવાની છે. કોની પૂજા કરીશું આપણે? શુદ્ધ સત્વમાં ગણાશે. હરે કૃષ્ણ. કોની પૂજા કરવી, કોના પર શ્રદ્ધા કેળવવી? તો શુદ્ધ સત્વ ગુણમાં હોઈ શકે કૃષ્ણ ઉપર શ્રદ્ધા કેળવવી. શુદ્ધ સત્વગુણ.
કોના કોના દર્શન થઈ રહ્યા છે આપણને અહીંયા? નીલમજી લખી છે પ્રભુપાદ સ્વામી ને શ્રી કૃષ્ણ, પ્રભુપાદજી છે. અને કયું મંદિર છે આ? રાધા કૃષ્ણ, કૃષ્ણ બલરામ મંદિર, વૃંદાવન. કૃષ્ણ બલરામ. તો કૃષ્ણ પ્રીત્યાર્થે કરીએ, કૃષ્ણ માટે જે પૂજા કરીએ છીએ આપણે, એ થઈ ગયો શુદ્ધ સત્વ. ત્રણેય ગુણોથી ઉપરની જે અવસ્થા છે. હવે 9મા અધ્યાયનું 25મો શ્લોક અહીંયા રેફરન્સ માટે લીધેલું છે કે 9મા અધ્યાયના 25મા શ્લોકમાં શું કીધું હતું ભગવાને? યાંતિ દેવવ્રતા દેવાન પિતૃન યાંતિ પિતૃવ્રતઃ ભૂતાની યાંતિ ભૂતેજ્યા યાંતિ મધ્યાજીનોપી મામ. કે જેવી તમે પૂજા કરશો, જે લોકોની તમે પૂજા કરશો એમના લોકોને તમે પ્રાપ્ત કરશો. એવું નથી જે આપણે જનરલી સાંભળતા હોઈએ છીએ, કોઈ પણ કથામાં ગયા હોઈએ અથવા તો પ્રવચનોમાં પણ આપણે સાંભળતા હોઈએ. જનરલી શું કહેતા હોય છે બધા? કોની પણ પૂજા કરો, ભગવાન એક જ છે, અંતે એક જ થાય છે. એવું થતું નથી. ભગવાન પોતે ભગવદ ગીતામાં આપણને કહી રહ્યા છે કે તમે જો કૃષ્ણની પૂજા કરશો તો તમને કૃષ્ણના ધામમાં પ્રવેશ મળશે. વૈકુંઠ ધામમાં, કૃષ્ણ લોકમાં, ગોલોક વૃંદાવન ધામમાં તો જ તમને પ્રવેશ મળશે. યાંતિ મધ્યાજીનોપી મામ, કે મારી પૂજા કરશો તો મારા ધામમાં તમને પ્રવેશ મળશે. એવું નહીં કે કોઈની પણ પૂજા કરી લીધી ભગવાનના ધામમાં આપણને પ્રવેશ મળી ગયો, એવું નથી. ડેમિગોડ્સ નહીં, તમે દેવી દેવતાની જો પૂજા કરી છે તો ક્યાં તમને પ્રવેશ મળશે? સ્વર્ગલોકમાં. સ્વર્ગલોક, ગોલોક ચાર્ટ બધાને યાદ હશે કે આપણે છીએ પૃથ્વીલોક ઉપર, ભૂલોક. તો વધારે કઈ દૂર ઉપર નથી. આ સ્વર્ગલોક છે, એક જ લોક વચમાં આવે છે. એક લોક સ્કીપ કરીને આવે છે તરત જ સ્વર્ગલોક. તો સ્વર્ગલોક ઉપર પહોંચી ગયા તો આપણને જે હતું કે એટલે કે બસ પાછા જ નથી આવવાના, તો એવું થતું નથી. આપણે 9મા જ અધ્યાયમાં જોઈ ગયા છીએ. ક્ષીણે પુણ્ય મર્ત્ય લોકમ વિશંતિ. પુણ્યનું બેલેન્સ ખતમ, ફરીથી ક્યાં આવવાનું છે? અહીંયા પૃથ્વીલોક ઉપર. તો દેવી દેવતાની પૂજા કરશો તો ક્યાં ગતિ મળશે? સ્વર્ગલોક ઉપર. ફાયદો શું છે? ફરીથી અહીંયા આવવું જ પડશે ને, જન્મ મૃત્યુથી તો બચી શકાશે નહીં. રાક્ષસોની જો પૂજા કરીએ તો ક્યાં સ્થાન મળે છે? નરકમાં. જે નરક લોક છે, નીચે આપણે જોયું હતું ને ગોલોક ચાર્ટમાં કે 14 લોક છે અને એની નીચે 28 જાતના નરક લોકની વ્યવસ્થા કરેલી છે. પછી કહે છે કે ભૂત અને આત્માઓની જે પૂજા કરશો તો ક્યાં ગતિ મળશે? તો ભૂતિયા ગ્રહો ઉપર. આ બધા ગ્રહો છે, તો એ ગ્રહો ઉપર તમને ગતિ મળશે. પિતૃની પૂજા કરશો, પિતૃના તમે લોકમાં જશો. પિતૃલોકમાં જઈને શું કરવાનું છે? આપણે ગતિ છે ત્યાં આપણી, તો આપણે ક્યાં જવા માટેની ઈચ્છા કરવી જોઈએ, ક્યાં જવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ? કૃષ્ણની પૂજા કરીએ તો કૃષ્ણના ધામમાં આપણને એન્ટ્રી મળી છે. જે લોકો દંભ તથા અહંકારને તાબે થઈને શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તપ તથા વ્રત કરે છે, જેઓ કામ વાસના તથા આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે, જેઓ મૂર્ખ છે અને જેઓ શરીરના ભૌતિક તત્વોને તથા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે, તેઓ અસુર કહેવાય છે. અસુરની પરિભાષા ફરીથી અહીંયા કૃષ્ણ છે એ આપી રહ્યા છે. એ તપસ્યા પણ કેવી કરે છે, વ્રત પણ કેવા કરે છે? તો એક જ પાછળ એના હેતુ જ હોય છે, પોતાની ઇન્દ્રિય તૃપ્તિ. એ જેના પાછળનું કારણ હોય છે. અને અહીંયા જો આપણે પિક્ચરમાં પણ જોવા મળી રહ્યા છે કે કેવી કેવી પ્રકારના યોગ સાધના જેવો કઠોર તપ આપણને જોવા મળી રહ્યો છે કે કરી રહ્યા છે કે જમીન છે તો જમીનની નીચે માથું છે એ ઘુસાવી દે છે અને આવું કઠોર તપ કરે છે. તો ભગવાન જે આપણા હૃદયમાં બેઠેલા છે ને પરમાત્મા સ્વરૂપે, એમને ખૂબ કષ્ટ થાય છે, ખૂબ કષ્ટ પહોંચે છે, તકલીફ થાય છે. શું કામ? કારણ કે જોઈ છે કે પોતાના શરીરને પણ આ વ્યક્તિ છે કેટલો બધો કષ્ટ આપી રહ્યો છે અને ફાયદો શું છે? ફળ તો એને કઈ મળવાનો નથી. તો એ જોઈને ઉલટાનો અધમગતિ થશે. એ જોઈને પરમાત્માને ખૂબ જ કષ્ટ થાય છે, ખૂબ દુઃખ પહોંચાડીએ છીએ. આવી રીતના જે કોઈ કરતા હોય તો પરમાત્માને પણ આપણે તકલીફ પહોંચાડતા હોઈએ છીએ. તો આવી તપસ્યા, કઠોર તપસ્યા કરેલી છે શરીરને કષ્ટ પહોંચાડીને, તો આ ઉત્તમ ગણાય? ભગવાન કહે છે કે ના, આ તો મૂર્ખ લોકો છે જે આવી તપસ્યા કરતા હોય છે. જો રાવણ છે, પછી ઉપરના પિક્ચરમાં છે હિરણ્યકશિપુ, કેટલી કઠોર તપસ્યા કરે છે ને કે કીડીના રાફડા જેવું એના શરીરના આજુબાજુ બની જાય છે, શરીર આખું હાડપિંજરા જેવું બની જાય છે. આ રાવણ પણ એક એક પોતાનું મસ્તક છે એ કાપી કાપીને આપતો હતો કે નહીં હવનમાં? આવી રીતના હવન કરતા હોય છે, કઠોર તપસ્યા કરતા હોય છે. ભગવાન કહે છે કે ના, આ જો કરો છો તો ગતિ કેવી થશે? અધમ ગતિ થશે. આસુર છે, આસુરી પ્રવૃત્તિ ધરાવી રહ્યા છે. અને આસુરી પ્રવૃત્તિ ધરાવીએ તો કાલના જ અધ્યાયમાં ભગવાને ખૂબ ક્લિયરલી કહી દીધો હતો ને શું થાય? તો વારંવાર જન્મ મૃત્યુના ચક્રમાં ફસાય કરીને ભગવાનના ધામને કદાપી પ્રાપ્ત કરી શકાય નહીં. તો હવે ભગવાન જઈ રહ્યા છે આપણા બધાના ડાયટિશિયન બનવા. ભગવાન આપણને બતાવવાના છે કે
ભોજન છે, અન્ન છે, એ કેવું લેવું જોઈએ. સો યુ આર વોટ યુ ઈટ. આપણને એમ થાય ને કે ભગવદ ગીતામાં તો ખૂબ મોટા મોટા કોન્સેપ્ટ છે, આવા આત્મા, પરમાત્મા, જન્મ, મૃત્યુ, પુનર્જન્મ, આવા બધા કોન્સેપ્ટ આપેલા છે ભગવદ ગીતામાં, ખૂબ હાઈ લેવલના. તો હા, ભગવદ ગીતામાં જ્ઞાન કેવું છે, ભગવાને જે આપેલું છે ને, એ ટોપ મોસ્ટ લેવલ થી લઈને એકદમ બોટમ સુધીનું જે જ્ઞાન છે એ ભગવાન આપણને આપે છે. કે અહીંયા આ ભગવદ ગીતાનું જ જ્ઞાન પ્રાપ્ત કરીને આપણે કેવી રીતે જન્મ મૃત્યુના ચક્ર થી પાર થઈ, ભૌતિક જગતને પાર કરી ને આધ્યાત્મિક વિશ્વ, જ્યાં ભગવાનનું પોતાનું ધામ છે, ગોલોકનું ધામ, એમને આપણે પ્રાપ્ત કરી શકીએ. અને હવે આપણને સૌથી જે સામાન્ય જે જ્ઞાન કહી શકાય એવું જ્ઞાન પણ હવે આપવા જઈ રહ્યા છે કે ભોજન છે એ કેવી રીતના કરવું જોઈએ આપણે બધાએ. તો આપણે જો અહીંયા ભૌતિક જગતમાં પણ સુખપૂર્વક રહેવું હોય ને, કે ઘણા લોકોને હશે કે નહીં, અમને નથી જન્મના પાછળ પુનર્જન્મ છે, મૃત્યુ, જન્મ એ અમે માનતા જ નથી. તો અહીંયા ભૌતિક જગતમાં પણ જો સુખપૂર્વક રહેવું હોય ને, તો પણ આ ભગવદ ગીતાનું જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે. 6ઠ્ઠા અધ્યાયમાં ભગવાન આપણને શીખડાવે છે યુક્ત આહાર વિહારસ્ય, કે આહારમાં, નિદ્રામાં, વિહારમાં, કામ કરવાની આદતોમાં કેવું હોવું જોઈએ કે બધું વ્યવસ્થિત કરવું જોઈએ. આપણને તો એ જ ખબર નથી કેવી રીતે ભોજન લેવું જોઈએ, ક્યારે સૂવું જોઈએ, ક્યારે જમવું જોઈએ. અડધી રાત્રે આપણે જમતા હોઈએ છીએ. ભગવાને ત્યારે જ 6ઠ્ઠા અધ્યાયમાં જ આપણને શીખડાવ્યું હતું ને કે કેવી રીતે ભોજન કરવું જોઈએ. અને હવે ભોજનમાં કઈ કઈ વસ્તુઓ હોવી જોઈએ, કેવા પ્રકારનું હોવું જોઈએ, આ જ્ઞાન આપણને આપે છે 17મા અધ્યાયમાં. શું કહે છે કે જે અન્ન સત્વગુણી મનુષ્યને પ્રિય છે તે આયુષ્ય વધારનાર છે. આયુષ્ય વધારવાનું છે એટલે કે 100 વર્ષનું આયુષ્ય જે હજી વધારવાનું 110 વર્ષ, તો આવો નથી આનું જે અર્થ છે. કારણ કે જે કંઈ પણ આયુષ્ય આપણને મળે છે ને, કેટલા વર્ષ વધારે જો મળે આપણને, તો એ આપણે લગાવી શકાય પોતાને ભક્તિને સેવા કરવામાં, ભગવાનને આપણે લગાવી શકાય. એટલા માટે આયુષ્ય વધારનાર, જીવનને શુદ્ધ કરનાર, આપણું જે જીવન છે શુદ્ધ જીવન આપણે જીવી શકીએ જો સાત્વિક પ્રકારનું અન્ન લઈએ તો. અને બળ, બળ પ્રાપ્ત કરીને શું કરવાનું છે? કોઈને હેરાન કરવા માટે બળ જોઈએ તો નહીં. બળ જોઈએ આપણે ભક્તિની સેવા કરવા માટે, બળ જોઈએ ને, ધારો કે ડિવોટીસ છે, ગયા છે બુક ડિસ્ટ્રીબ્યુશન માટે, તો બુક ડિસ્ટ્રીબ્યુશન માટે જતા હોય છે સવારથી લઈને સાંજ સુધી, તો બળ જોઈએ કે નહીં? આજે કંઈ પણ ભક્તિની સેવાઓ કરતા હોઈએ છે એના માટે બળ જોઈતો હોય છે કે નહીં? એટલે ભગવાન કહે છે કે બળ વધારે એવું ખોરાક આપણે લેવું જોઈએ. પછી કહે છે કે સ્વાસ્થ્ય, તો આપણું સ્વાસ્થ્ય પણ સારું હોય, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે નહીં? હરે કૃષ્ણ. સ્વાસ્થ્ય સારું હોય તો આપણે ભક્તિની સેવા કરી શકીશું કે નહીં? અધરવાઇઝ કેવી રીતે કરી શકીશું? સ્વાસ્થ્ય જ ખરાબ છે, બેસી નથી શકતા આપણે, તો માળા જપ કેવી રીતે કરીશું? આપણે ભગવાનનો શૃંગાર કેવી રીતે કરશું? ભગવાન માટે ભોગ કેવી રીતે બનાવીશું? એટલા માટે સ્વાસ્થ્ય છે આપણું એ સારું હોવું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. મંગલા આરતીમાં ઉઠવું છે, ક્યારે ઉઠી શકીશું આપણે? રેગ્યુલરલી સ્વાસ્થ્ય આપણું સારું હોય તો જ ઉઠી શકાય છે. સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે, જે ખાઈને આપણને તૃપ્તિ થાય કે હા જમ્યા છે એવી અનુભૂતિ થાય છે. આવું અન્ન કેવું હોય છે? હજી તો હજી ઉમેરે છે કે રસયુક્ત હોય છે. લાઈવ ફૂડ જેને આપણે કહેતા હોઈએ છીએ ને, લાઈવ ફૂડ, કે જો ફ્રૂટ્સ છે, વેજીટેબલ્સ છે, એને લાઈવ ફૂડ કહેવામાં આવે છે. તો નેચરોપેથી ના વિશે જે કોઈ પણ જ્ઞાન તમે ધરાવતા હશો તો તમને ખ્યાલ હશે કે લાઈવ ફૂડ ખાવા ઉપર ભાર મૂકવામાં આવે છે નેચરોપેથીમાં. વિધાઉટ એની મેડિસિન આપણે જે ક્યોર થતા હોઈએ છીએ. કેવી રીતે? તો માત્ર ને માત્ર ફૂડ લઈને યોગ્ય પ્રમાણે અને યોગ્ય સમય ઉપર ફૂડ લઈએ, અને રો ફોર્મમાં જો આપણે ફૂડ લઈએ તો એ જલ્દી આપણને એ મેડિસિન નું કામ કરે છે, આપણને ક્યોર કરે છે. તો લાઈવ ફૂડ જેને આપણે જો માટીમાં મૂકી દઈએ જમીનની અંદર, તો એનાથી ફરીથી એક નવું જીવન છે એ શરૂ થાય છે. ધારો કે આપણે કોઈ ફ્રૂટ્સ ખાઈએ છીએ, તો એને ફ્રૂટને આપણે, એક એપલ છે આપણી પાસે, એને જમીનની અંદર મૂકી દીધો તો નવો એનાથી વૃક્ષ છે, નવું જીવન છે એનાથી આવે છે કે નહીં? આપણે કેવું ફૂડ લેતા હોઈએ છીએ? આપણે તો ડેડ ફૂડ લેતા હોઈએ છીએ, જેમાં કોઈ પણ તત્વ છે એ બચતું નથી. તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે હેલ્ધી રહેવા માટે કે કેવા પ્રકારનું ભોજન આપણે લઈ રહ્યા છે. રસયુક્ત હોય, પછી સ્નિગ્ધ, સ્નિગ્ધ એટલે કે ચિકાશ જે હોય છે, ઘી છે, તેલ છે, કચ્ચી ઘાનીનું તેલ છે, તો એ આપણા સ્વાસ્થ્ય માટે સારું હોય છે.
તો આવું ભોજન હોવું જરૂરી છે. માખણ પોષણ કરનારું, તો જે આપણને પોષણ આપે છે, ખાઈને આપણને પોષણ મળે છે, બીમારી મળતી નથી, જે સ્વાસ્થ્ય છે એ સારું રહે છે તથા હૃદયને ભાવે એવું હોય છે સાત્વિક અન્ન. પરંતુ આપણે વાત કરીને સાત્વિક અન્ન વિશે જોઈ રહ્યા છે, પરંતુ ત્રણેય ગુણથી ઉપર આપણે કરવાનું છે. તો ત્રણેય ગુણથી ઉપરનું ભોજન કેવી રીતે થઈ શકશે? અહીંયા તો જો બધું સાત્વિક ભોજન અહીંયા આપેલું છે કે જે આપણે જમતા હોય છે, દાળ ભાત શાક રોટલી મિષ્ટાન ફરસાણ ફ્રૂટ્સ છે, માખણ છે અને વેજીટેબલ્સ છે, બધું જ છે. પરંતુ એના કરતા પણ વધારે ઊંચું એ કયું ભોજન હોઈ શકે છે જે આપણે ગ્રહણ કરવું જોઈએ, જે શુદ્ધ સત્વમાં ગણાય છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ભગવાનને ધરાવીને પછી એ ભોજન ગ્રહણ કરવાથી ભોજન પ્રસાદ બની જાય છે. યસ, એક્ઝેક્ટલી. ભોજન ભગવાનને જયારે આપણે એ અર્પણ કરીએ, યસ, ભગવાનને જયારે આપણે એ અર્પણ કરતા હોઈએ છીએ તો પછી કેવી રીતે સમજી શકાય કે કોઈ ભોજન છે ભગવાનને અર્પણ કરેલું છે? કયા ચેન્જીસ આ ભોજનમાં આપણે કરવું પડે જો ભગવાનને અર્પણ કરવું હોય તો? એમાં ભાવ અને ભક્તિ ઉમેરવા પડે. ઈશ્વરને ભાવથી આપણે ભોજન કરાવી રહ્યા છીએ એવી એક ભાવના કરવી પડે હૃદયમાં. યસ, અને હજી કેવી રીતે ઓળખી શકાય જોઈને આપણે કે આ પ્રસાદમ છે? તુલસી દળમાં મૂકીને જયારે આપણે ભગવાનને અર્પણ કરતા હોઈએ છીએ ને પછી જે આપણે એ ગ્રહણ કરીએ તો એ પ્રસાદ બની જાય છે. આપણે જોઈ ગયા છીએ ને, પ્રસાદો એટલે પ્રભુના સાક્ષાત દર્શન. તો આપણે તો ત્રણેય ગુણથી ઉપરનું કરવાનું છે. જો પ્રત્યેક જે પણ વાનગી આપણે ધરાવીએ છીએ પ્રત્યેક વાનગીમાં એક એક તુલસી દળ હોવું જોઈએ મિનિમમ. આવી રીતે આપણે કૃષ્ણને ભોગ ધરાવીએ છીએ અને પછી એ પ્રસાદ તરીકે ગ્રહણ કરતા હોઈએ છીએ તો ત્રણેય ગુણથી ઉપર એ થઈ ગયું. અને હા, એક માતાજી કીધું ભાવ અને પ્રેમ તો હોવો જ જોઈએ. 9મા અધ્યાયનો 26મો શ્લોક યાદ છે ને આપણને બધાને? પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહં ભક્તિ ઉપરિતમ અશ્નામિ પ્રેતાત્મનઃ. ક્યારે સ્વીકાર કરી છે? ભક્તિ યુક્ત જો ધરાવવામાં આવે. અધરવાઇઝ ભલે ને 56 ભોગ આપણે ધરાવી પરંતુ કૃષ્ણ છે એનો સ્વીકાર કરતા નથી. ભાવ અને ભક્તિ છે, પ્રેમ છે કૃષ્ણ પ્રત્યે, તો કૃષ્ણ છે એ પત્રને પણ સ્વીકારી લે છે, જલને પણ સ્વીકારી લે છે. પરંતુ જો પ્રેમ નથી તો 56 ભોગ પણ હોય તો કૃષ્ણ એનો સ્વીકાર કરતા નથી. આપણે જે ખોરાકનો ઉપયોગ કરીએ છીએ તે 3 ઘટકોમાં વહેંચાયેલો હોય છે. આપણે જે કંઈ પણ ખાતા હોઈએ છીએ ને 3 ભાગોમાં એ વિભાજિત થાય છે. સૌથી મોટો જે એનો ઘટક છે એ મળ બની જાય છે. મધ્યમ જે ઘટક છે એ માંસમાં શોષાય છે અને સૂક્ષ્મ એક ઘટક હોય છે એનું, જેનાથી શું બને છે? આપણું જે મન છે, જે આપણી કોન્શિયસનેસ છે, ચેતના છે એ બનતી હોય છે. એટલે કહેતા હોઈએ છીએ ને, આપણે સાંભળતા હોઈએ છીએ કે અન્ન તેવો મન. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અન્નનો. તો જે કોઈ પણ ભક્તિની પ્રેક્ટિસ કરતા હોય છે ને એ લોકો ધ્યાન રાખે છે કે નોન ડિવોટીઝ છે, અભક્તો છે, એમના હાથનું એ જમવાનું ટાળે છે. તો આપણે બધા અત્યારે તો નવા આવ્યા છીએ, ભક્તિમાં લેવલ 1માં છે, પરંતુ જેમ જેમ આપણે ધીરે ધીરે મંત્ર જાપ કરીશું અને જેમ જેમ આપણે આ ભક્તિમાં ઊંડે ઉતરીશું ને તો આપણને પોતાને જ મન નહીં થાય કે બહારનું જમવું, જે પહેલા આપણે બધા જનરલી કરતા હોય છે. પરંતુ જેમ ભક્તિમાં આવીએ તો પોતાની મેળે છૂટી જાય છે. અભક્તોના હાથનું ખાવાનું આપણે અવોઇડ કરતા હોઈએ છીએ, આપણને ગમે જ નહીં. પછી ભોગ નથી ધરાવેલો અને કૃષ્ણને તો કેવી રીતે એનું સેવન કરવું? તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે પ્રસાદમનું ગ્રહણ કરવું ભક્તિમાં આગળ વધવા માટે, કારણ કે આપણી ચેતના ઉપર એનો ખૂબ અસર થાય છે, ડીપ અસર થાય છે. તો આપણે જે ખાતા હોઈએ છીએ ને એવા આપણે બની જતા હોઈએ છીએ. આપણે આવું બધું ફાસ્ટ ફૂડ ખાઈશું તો આપણે એવા જ બની જતા હોઈએ છીએ. પછી તો વેટ લોસ કરવા માટે પ્રયત્ન કરવા પડે છે. તો અહીંયા જો કૃષ્ણ માટે જયારે આપણે ભોગ તૈયાર કરી રહ્યા હોઈએ છીએ ત્યારે આપણે અમુક વાતોનું ધ્યાન રાખવાનું હોય છે. એક તો પૂર્ણ સભાનતા સાથે આપણે રસોઈ બનાવવાની છે, સારી સભાનતા સાથે, કે હું કૃષ્ણ માટે બનાવી રહી છું. આ ભાવ જે છે આપણા મનમાં હોવું જોઈએ. કૃષ્ણને પ્રેમ અને અવતરણ સાથે ઓફર કરવું છે. જે કંઈ પણ બનાવ્યું છે એ ખૂબ પ્રેમ પૂર્વક કૃષ્ણને કહેવાનું કે કૃષ્ણની સેવા માટે તો કેટલી લક્ષ્મીઓ છે ત્યાં,
સહસ્ત્ર શત એટલે કે લાખો લક્ષ્મીઓ છે ભગવાનના ધામમાં. તો આપણે ભગવાનને પ્રાર્થના કરવાની કે હે ભગવાન, મારાથી જે બન્યું છે એ મેં બનાવવાનો પ્રયત્ન કર્યું છે, તમે એનો જરૂરથી સ્વીકાર કરજો. પ્રેમપૂર્વક ભગવાનને પ્રાર્થના કરવાની છે અને એ ઓફર કરવાનું છે. પછી તો કૃષ્ણ પ્રસાદનું સન્માન કરવાનું છે. પ્રસાદને મૂકવાનું નથી, એ ખૂબ ધ્યાન રાખવાનું. પ્રસાદ છે ને જ્યારે આપણે બધી જ રસોઈમાં એને ભેળવી લઈએ છીએ ત્યારે, અને પ્રસાદ લેવાથી તો જે આપણને પરિણામો મળે છે એ કેવા છે, તો અલ્ટિમેટ આપણને પરિણામો મળે છે. જયારે લઈશું ને ત્યારે જ આપણને અહીંયા જો આપણે જોઈ રહ્યા છીએ કે માતાજી છે, પછી પ્રભુજી છે, કૃષ્ણ માટે પ્રસાદ બનાવી રહ્યા છે. તો કેટલા પ્રેમથી ભગવાનના ભક્તોને જ્યારથી જે વસ્તુ જ્યાંથી પરચેસ કરે છે ને ત્યાંથી કૃષ્ણ માટેનો વિચાર હોય છે એમના મનમાં કે હું આ કૃષ્ણ માટે આજે આ વાનગી બનાવવાની છું, અને એ જ વિચાર સાથે ભગવાન માટે બનાવે. હરે કૃષ્ણ. તો હવે જણાવી રહ્યા છે કે રજોગુણી મનુષ્યને કેવું જમવાનું પસંદ હોય છે. તો અતિશય કડવું, ખાટું, ખારું જે કે પણ જમતા હોય છે એમાં બહારનું જે મંચુરિયન, પિઝા, આવું બધું જે કે પણ ચાઇનીઝ ને આવું બધું ખાઈએ તો કેવું હોય છે, એમાં વિનેગર ને બધું મળેલું હોય છે ને, આવું ખાટું ખાટું ને કડવું આવું બધું ગરમા ગરમ વધારે ગરમ પડતું ગરમા ગરમ ચા લેતા હોય છે, અથવા તો કોફી લેતા હોય છે, અથવા તો આ ભોજન છે ખૂબ ગરમ ગરમ જોઈએ, જે રજોગુણમાં અવસ્થિત હોય છે. તીખું, લુખું, ડ્રાય હોય છે જે ભોજન છે ને રજોગુણી એ કેવું હોય છે, તો ડ્રાય હોય છે. તથા બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યને પ્રિય હોય છે. ખાઈ તો લે તીખું તમતમતું, પછી બીજા દિવસે શું થાય છે, હેરાન થાય છે કે નહીં, એસિડિટી થઈ જાય છે અને અનઇઝી લાગે છે. તો આવું બધું ભોજન કરવાથી થાય છે. આના જે પરિણામો છે, આવા અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. આવું અન્ન લઈ તો લઈએ ત્યારે, કારણ કે જે જીવા છે ને આપણી સૌથી કઠોર કોઈ ઇન્દ્રિય હોય જેને વશમાં કરવું, કંટ્રોલમાં કરવું ખૂબ અઘરું હોય, તો એ છે આપણી જીવા. તો એના સ્વાદ માટે ખાઈ તો જવાય છે, પરંતુ પછી આ બધા આપણને એમ થાય ને કે ખાધું અને એસિડિટી થઈ, એટલે કે શરીર પૂરતો જ એ હોતું નથી, આપણા મન ઉપર, આપણા માનસ ઉપર પણ એનું જે ડીપ અસર એ કરતું હોય છે. જો ડિપ્રેશન લાગે, આપણને દુઃખની અનુભૂતિ થાય છે, આવા બધા જે ઇમોશન્સ છે ને આપણા ઇમોશન્સ સાથે પણ આ ભોજન છે એનું એક ઇન્ટરનલ કનેક્શન હોય છે જે આપણને ખબર હોતી નથી. ક્યારેક આપણને એમ થાય ને કે ખૂબ દુઃખ થઈ રહ્યું છે, દુઃખની અનુભૂતિ છે, ડિપ્રેસ થઈ રહ્યું છે, તો યાદ કરવાનું ક્યાંનો આપણે જમ્યા હતા, અભક્તનું હાથનું ખાધેલું હતું, અથવા તો આવું રજોગુણી કઈ ખવાઈ ગયું છે આપણા, એ ધ્યાન રાખવાનું. હવે જણાવે છે તમોગુણી વિશે કે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું. જો 3 કલાક પહેલા ભોજન ગ્રહણ કરીએ, એના જો 3 કલાક પહેલા બનેલું છે તો એ આવી ગયું તમોગુણમાં. તો ઘણા બધા લોકોને પ્રશ્ન થઈ શકે કે અમે તો ટિફિન લઈને જતા હોઈએ છીએ કામ ઉપર, તો અમે તો તમોગુણી ભોજન લેતા હોઈએ છીએ, તો આનું સોલ્યુશન કયું હોઈ શકે છે, જણાવો. કૃષ્ણને પ્રસાદ અર્પણ કરી અને પછી લઈ જવામાં આવતું ભોજન એ તત્વગુણી હોય છે. હરી બોલ. તો આચાર્ય જયારે આવે ત્યારે આપણને શીખડાવે છે યુગ પ્રમાણે, પ્રભુપાદજી આવે આપણને શીખડાવે છે કે પહેલા જે બનાવ્યું છે આપણે એ કૃષ્ણને અર્પણ કરવાનું, પછી આપણે એ ટિફિનમાં લઈ જઈએ, 3 કલાક પાછળ ખાઈએ તો તમોગુણમાં હોતું નથી, શુદ્ધ સત્વ કૃષ્ણ માટે જે કરેલું છે એ શુદ્ધ સત્વ થઈ ગયું ને. પરંતુ એ પણ જે લિમિટેશન છે ને, સમયનું થોડુંક ધ્યાન રાખવાનું કે 5-6 કલાક વીતી ગયા છે, આવી જે સિઝન હોય છે, ચેન્જિંગ ક્લાઇમેટ છે, સમર છે, ખૂબ જલ્દી અન્ન છે એ બગડી જાય છે ને, એનું ધ્યાન રાખવાનું. સ્વાદહીન જે તમોગુણી ભોજન છે ને એ સ્વાદહીન હોય છે, વાસ્તવમાં બગડેલું હોય છે, વાસી ખાતા હોય છે આપણે જો, તો એ બગડી જ જાય ને, અને દુર્ગંધ મારતું. ઘણા બધા લોકોને પ્રશ્ન હોય છે કે નહીં, કેમ ડુંગળી લસણ ન ખાવું, ડુંગળી લસણ માટે ક્યાં લખેલું છે, ભગવદ ગીતામાં છે લખેલું,
અથવા તો કયા શાસ્ત્રમાં લખેલું છે? તો જો અહીંયા ભગવાન છે આપણને શોર્ટમાં હેડિંગ સાથે બતાવી દે છે કે કેવું ભોજન છે એ લેવાનું નહીં. શ્રી કૃષ્ણ. તો ભગવાન છે ને અહીંયા આપણને થોડા હેડિંગ સાથે બતાવી દે છે કે અમુક પ્રકારનું ભોજન છે એ લેવાય નહીં, એ તમોગુણમાં કહેવાય છે. એક વસ્તુનું નામ હવે ભગવાન આપણને આપે નહીં. જો આપે તો આપણા ભગવદ ગીતાના શ્લોકો 700 શ્લોકો જે પણ આપણાથી વાંચવું સંભવ થતું નથી, એ પણ આપણાથી વંચાતી નથી. આજે ભગવદ ગીતા છે 700 શ્લોકો વાળી, તો પછી કેટલા બધા શ્લોકો થઈ જશે ભગવદ ગીતાના. એક વસ્તુ વિશે જો ભગવાન અહીંયા આપણને જણાવતા રહે તો ભગવાન આપણને જણાવે છે ને અહીંયા દુર્ગંધ મારતું, તો આપણે એ અવોઇડ કરવાનું છે. ડુંગળી લસણ છે, દુર્ગંધ આવે છે કે નહીં? એમાંથી દુર્ગંધ છે એ આવે છે ને ડુંગળી લસણ માંથી. ભગવાન ના પાડે છે કે આવું ભોજન છે એ લેવાનું નહીં, તમોગુણી કહેવાય છે. તો આપણને જયારે, અને તમને બધાને ખ્યાલ હશે ને કે ડુંગળી લસણ વાળું તત્વ ના કોઈ પણ જે દેવી દેવતા છે, વિષ્ણુ તત્વના જે પણ છે, વિષ્ણુજી પોતે છે, બાલાજી થઈ ગયા, કૃષ્ણ ભગવાન થઈ ગયા, તો એ બધાને આપણે જે છે કે ડુંગળી લસણ વાળું ભોગમાં ધરાવવામાં આવતું નથી, ભોગમાં નથી ધરાવતું કૃષ્ણને, તો પછી એનો સ્વીકાર કરવો જોઈએ નહીં. એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું. અને આ જે ડુંગળી લસણ છે એના માટે હજી પણ પુરાણોમાં આપણને હજી પણ ઘટના છે એ જોવા મળે છે. એ જે અસુર છે એ સમુદ્ર મંથનની એક ઘટના આવે છે. અસુરને જયારે મારી રહ્યા હતા, દેવ બનીને એક અસુર છે અમૃતનું સેવન કરવા આવી ગયો, તો ભગવાનની જાણમાં જયારે આવી તો સુદર્શનથી એને મારે છે ને ભગવાન. આ ઘટના આવે છે ને સમુદ્ર મંથનની. તો એ આ જે અસુર છે ને એના લોહીના ટીપા જે જગ્યા ઉપર જયારે પડ્યા, તો ત્યાંથી એમ કહેવાય છે કે ડુંગળી અને લસણ છે કે ઉગ્યા હતા, તો આસુરી કહેવાય છે. તો એને ખાવાની ભલામણ કરવામાં આવતી નથી. ભક્તિમાં અવરોધ ઉત્પન્ન કરે છે. એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન. તો એઠું ઘણા લોકોને આદત હોય છે ને એકબીજાનું ખાતા હોય છે, એઠું તો ભગવાન ના કરશે. અસ્પૃશ્ય છે, તો આવું જે ભોજન છે એ કેવા લોકોને પસંદ છે? ભગવાન કહે છે કે જે તમોગુણી છે. તો પિઝા અને આવું બધું આપણે ખાતા હોઈએ છીએ કે નહીં, બર્ગર, પિઝા. જો પિઝા છે ને એના અંદર આપણે જો ઓબ્ઝર્વ કરેલું હોય તો કોઈ પણ જીવાત છે એમાં પડતા નથી. કારણ કે આ જે જીવાત છે ને એમને પણ ખબર છે કે અમારી માટે શું હેલ્ધી છે, અમારી માટે શું સારું છે, એ પણ ખાતા નથી. પરંતુ આપણને આટલી સમજ પડતી નથી કેવું ભોજન છે એ ખાવું જોઈએ ને કેવું ભોજન ખાવાનું નથી. આપણે બધું આવું ખાતા હોઈએ છીએ. અને એક મીઠાઈ અહીંયા આપેલી છે ફોરેન. ફોરેનમાં ખૂબ એ મોંઘી વેચાય છે, અને ક્યારે એનું સેવન કરવામાં આવે છે? જયારે એ સડી જાય, એમાં કીડા પડી જાય, ત્યારે એનું સેવન છે એ કરવામાં આવતું હોય છે. તો ઘણા બધા ચાઇનીઝ લોકો, ફોરેનર લોકો છે, આપણે જોતા હોઈએ છીએ ને આવી જ બધી વસ્તુઓ છે એ ખાતા હોય છે. તમોગુણી જીવંત જે પશુઓ છે, પક્ષીઓ છે, એમનું સૂપ બનાવીને પી જતા હોઈએ છે કે તો તમોગુણી છે. અને જે ભગવાને આપણને કીધું છે કે વધારે સમય સુધી રાખીને એ યુઝ ફરીથી રીયુઝ જે કરવાની આપણને આદત હોય છે કે નહીં, બધા આપણે જે કંઈ પણ જમવાનું બચી ગયું શું કરીએ? આપણે મૂકી દઈએ ફ્રીજમાં. પછી બીજો ટાઈમ જયારે થયું આપણું ભોજન લેવું, ફ્રીજમાંથી કાઢી મૂકી દઈએ માઇક્રોવેવમાં, પછી એનું સેવન કરીએ. તો એ સમયનું જે ભોજન બનાવ્યું છે ફરીથી બચી જાય છે, ફરીથી જાય છે ફ્રીજમાં, ફરીથી જાય માઇક્રોવેવમાં, ફરીથી આપણું પેટ. આવી જ આપણી સાયકલ ચાલતી હોય છે. પહેલાના જમાનામાં કેવું કે ભોજન બચી જાય ને તેનું દાન કરવામાં આવતું. તો આપણે તો હવે એ પણ છોડી દીધું છે. બચી પણ ગયું તો આપણે એને પણ ખાતા હોઈએ છીએ, ફ્રીજમાં મૂકીને પછી શું થાય છે? અલ્ટિમેટલી તમોગુણી ભોજન લઈએ તો એનું જે આગળ આપણું જે સ્વાસ્થ્ય છે એ બગડી જાય છે. સ્વાસ્થ્યથી લઈને આપણી ચેતના સુધી અસર કરે છે જે પણ આપણે ભોજન લેતા હોઈએ છીએ એ. તો જે યજ્ઞ, હવે ભોજન વિશે ભગવાને જણાવી દીધું છે, હવે જણાવી રહ્યા છે યજ્ઞ વિશે. યજ્ઞ છે તો જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક હોય છે. તો ફળની આશા રાખવાની નથી. મારું કર્તવ્ય છે, યજ્ઞ કરવું એ મારું કર્તવ્ય છે, આ સમજીને જો કરીએ તો ભગવાન કહે છે કે સાત્વિક છે. પરંતુ આપણે તો એના કરતા પણ ઉપર શુદ્ધ સત્વમાં યજ્ઞ છે એ કરવાનું છે. કયો યજ્ઞ કરવાનું છે? આપણે યુગ પ્રમાણે
જે આપણને આચાર્ય સમજાવે છે. કયું યજ્ઞ કરવાનું છે? હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ રામ હરે હરે. કયો યજ્ઞ છે આ? જપ યજ્ઞ. આપણે ભગવાન પણ કહે છે ને 10મા અધ્યાયમાં યજ્ઞ નામ જપ યજ્ઞ છે. આપણે એ કરવાનું છે જે શુદ્ધ સત્વમાં છે. પ્રભુપાદજીનું ઉદાહરણ અહીંયા આપેલું છે. પ્રભુપાદજી તો જયારે એ અમેરિકા ગયા ને તો હજી જયારે નવા ગયા હતા ત્યારે કોઈ પણ એમના ડિસાઇપલ બન્યા નહોતા, શિષ્ય બન્યા નહોતા. ત્યારની ઘટના છે. હિપ્પીઓ છે એ આવતા હતા એમની પાસે 20-25 જેવા 30 જણા એટલા રોજ એમની પાસે આવે અને પ્રભુપાદજી પાસેથી જે કૃષ્ણ વિશેનું જ્ઞાન પ્રભુપાદજી આપે, કીર્તન કરાવે, એ બધું કરતા અને પછી ત્યાં જમીને જતા હતા. નવા નવા એ પોતે હતા, હજી શિષ્ય બન્યા નહોતા, તો એમના અંદર પણ એટલી શુદ્ધતા નહોતી. એ તો આવી ભોજન કરે અને આમ જ વાસણ પણ જે એઠા વાસણ હોય છે એ ત્યાં જ મૂકીને જતા રહે છે. તો પ્રભુપાદજી આટલા બધા જણનું રોજ ભોજન બનાવતા. હવે ઇમેજિન કરો 70 વર્ષ આપણે જોયું ને 70 વર્ષની વયે આટલા બધા જણનું ભોજન, અને એ પણ નહીં કે એક વાનગી બનાવીને રાખી દીધી છે કે બસ ખારી ભાત કઢી બનાવી દીધી તો થઈ ગયું, તો નહીં. આખું ભોજન પ્રભુપાદજી બનાવતા હતા. દાળ ભાત શાક રોટલી મિષ્ટાન રસગુલ્લા છે એ બનાવતા હતા. અને રસગુલ્લા ખાઈ ખાઈને ઘણા બધા લોકો છે જે ભક્તિમાં આવ્યા છે. કારણ કે રસગુલ્લા ત્યાં ફોરેનમાં હતા તો ત્યાં તો મળે નહીં ખાવા. તો પ્રભુપાદજીના હાથના જે રસગુલ્લા હતા, પ્રભુપાદજી પહેલા રસોઈ બનાવી કૃષ્ણને અર્પણ કરે તો એ જે રસોઈ છે એ તો પ્રસાદ બની જતી હતી. તો આ જે હિપ્પીઓ છે ને એમની શુદ્ધિકરણની પ્રક્રિયા પ્રસાદ ખાઈને જ થઈ છે શરૂઆત જે છે. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે પ્રસાદમાં. આપણે પણ જરૂરથી લેવલ 1 ના ક્લાસમાં આવ્યા છીએ, 3જો અધ્યાય ભણી ગયા છે, 9મો અધ્યાય ભણી ગયા છે. કૃષ્ણ કહે છે કે મને પ્રેમપૂર્વક ધરાવો, હું એનો સ્વીકાર કરું છું. પછી કહે છે કે તમે જો યજ્ઞ કર્યા વિના, કૃષ્ણને અર્પણ કર્યા વિના જો એનું ગ્રહણ કરી રહ્યા છો તો તમે પાપ ખાઈ રહ્યા છો. આપણે જરૂરથી પ્રયત્ન કરવાનો કે આપણે ભોગ ધરાવી શકાય અને આપણા ઘરના બધા સભ્યોને એ જે ભોજન જે પ્રસાદમ બની ગયેલું છે એ આપણે આપવું જોઈએ. પ્રભુપાદજી અહીંયા કયું યજ્ઞ કરી રહ્યા છે? જે શુદ્ધ સત્વગુણમાં છે આવું યજ્ઞ કરે છે. એ બધા ત્યાં વાસણ પણ મૂકી જતા આમ જ. પ્રભુપાદજી બધાના વાસણો પોતે સાફ કરતા હતા, જાતે જ બધું કરતા હતા. ક્લીનિંગ બધું વાસણ કરવાનું અને પોતાની એટલી સાધના, પછી બધાને કીર્તન કરાવવાનું બધું જ પ્રભુપાદજી કરતા હતા કે નહીં? પરંતુ હે ભ્રષ્ટેષ્ઠ, જે યજ્ઞ અમુક દુન્યવી લાભ માટે કે ગર્વ ખાતર કરવામાં આવે છે તેની તું રજોગુણ. યજ્ઞ પણ કરે છે બદલામાં શું? બદલામાં કોઈને કોઈ લાભની ઈચ્છા હોય છે. કામ સકામ એટલે કે ફળની ઈચ્છા સાથે જે જોડાયેલો હોય છે કે હા હું મોટું નવચંડી યજ્ઞ કરાવું. શું કામ? તો મારા ઘરમાં સમૃદ્ધિ રહે, સ્વાસ્થ્ય સારું રહે. અથવા તો વાસ્તુનો હું હવન કરાવું મોટું એવું. શું કામ? તો આ ઘરમાં અમે જે કંઈ પણ સભ્યો રહી રહ્યા છીએ તે બધાનું સ્વાસ્થ્ય સારું રહે, આ ઘર અમને ફળદાયી રહે. આવી બધી આપણને પાછળ કઈ ને કઈ ઈચ્છા હોય છે કે નહીં? એના કારણે જનરલી આપણે યજ્ઞ છે એ કરાવતા હોઈએ છીએ. અથવા તો ગર્વ ખાતર એટલે કે મારા પડોશી યજ્ઞ કરાવ્યું, કેટલો ખર્ચો કર્યો? 8 લાખ. હવે હું યજ્ઞ કરાવીશ 10 લાખ ખર્ચો કરીશ. આવી રીતે કરતા હોય છે ઘણા લોકો છે, એમની આદત હોય છે. તો એ કેવું થઈ ગયું? તો ભગવાન કહી રહ્યા છે કે રજોગુણી છે. જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને પ્રસાદ વહેંચ્યા વિના વેદ મંત્રનો ઉચ્ચારણ કર્યા વગર પુરોહિતોની દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી યજ્ઞ કહેવાય છે. તો શાસ્ત્રમાં જે કંઈ પણ છે એનું ઉલટું એ થઈ ગયું તમો ગુણ. પ્રસાદ વેચવામાં આવતો નથી તો કોઈ પણ યજ્ઞ છે ને એ પૂર્ણ થાય નહીં. પ્રસાદ અંતમાં વેચવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અને વૈદિક મંત્રો છે એનું પણ ખૂબ મહત્વ છે કે નહીં? તો અહીંયા વૈદિક મંત્રોનું કોઈ ઉચ્ચારણ નથી, પુરોહિતોને દક્ષિણા પણ અપાતી નથી. તો આવા જે કંઈ પણ યજ્ઞ છે, શ્રદ્ધા પણ નથી ભગવાન પ્રત્યે, તો આવા જે કંઈ પણ યજ્ઞ છે એ છે તામસી. હવે કઈ ઘટના થઈ રહી છે અહીંયા? કોના કોના દર્શન થઈ રહ્યા છે? ભસ્માસુર. કઈ ઘટના છે? બોલો બાપુજી. ભસ્માસુરે તપ કરીને વરદાન માગે છે ને, શિવજી એમ કહું હું જેના ઉપર હાથ મૂકું માથા ઉપર એ ભસ્મ થઈ જાય. શિવજી ઉપર જ પહેલો ટ્રાય કર્યો છે. પછી શિવજી ભગવાન પાસે જાય છે એટલે ભગવાને એમની લીલા કરીને એના જ પોતાના જ હાથ ઉપર માથા ઉપર હાથ મુકાઈ જાય છે અને પોતે જ ભસ્મ થઈ જાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. ભસ્માસુર છે આવા અસુરો
આવો ને અસુરો છે તો યજ્ઞ કરતા નહીં, તપસ્યા કરતા નહીં, ખૂબ કઠોર તપસ્યા કરતા હતા, એ કઠોર યજ્ઞો કરતા હતા. કેવો યજ્ઞ હતો આ ભસ્માસુર? પોતાના શરીરના જે માંસના ટુકડા છે એ કાપીને એ હવનમાં યજ્ઞમાં નાખતો હતો, તો પણ શિવજી પ્રસન્ન ન થયા. હવે પ્રસન્ન પણ કરે છે, શિવજીને પ્રસન્ન કરે, બ્રહ્માજીને પ્રસન્ન કરે, કારણ કે પાછળ આવી એમની ઈચ્છા હોય છે જેનાથી બીજાને એ પછી હેરાન કરી શકાય. તો વિષ્ણુજી આવો વરદાન ક્યારે આપતા નથી, એટલે શિવજીને અને બ્રહ્માજીને પ્રસન્ન કરતા હોય છે જનરલી આવા જે અસુરો છે. તો હવે શિવજી કરે શું? શિવજી તો આશુતોષ છે, પ્રસન્ન થઈ જાય. આપવું ન હોય પરંતુ એમને આપવું પડે છે, આવા વરદાનો છે. તો શિવજીને પ્રસન્ન કરવા માટે આવા પોતાના માંસના ટુકડાઓ નાખતો જાય, અને તોય શિવજી ના આવે તો છેલ્લે શું કરે છે? પોતાનું જે શીશ છે એને જ કાપીને, પોતાના મસ્તકને જ કાપીને એ હવનમાં મૂકી દે છે. પછી શિવજીને તો આવવું પડે છે અને પૂછે છે કે તારી કઈ ઈચ્છા છે, શું વરદાન જોઈએ? એ માંગે છે કે જે એના ઉપર હાથ મૂકું ને એ બળીને ભસ્મ થઈ જાય. શિવજીને આપવું પડે, ન છૂટકે. શિવજી આપી દે છે વરદાન. તો કેવા હોય છે જો આ બ્રહ્માજી અને શિવજીના જે ભક્તો છે ને, કારણ કે પોતાની જ પ્રસન્નતા હોય છે ને, પ્રસન્નતા હોય છે એની પાછળ, જે કંઈ પણ યજ્ઞ કરે છે, તપસ્યા કરે છે, પૂજા કરે છે, તો વાસ્તવમાં શિવજી પ્રત્યે, બ્રહ્માજી પ્રત્યે કોઈ એમને પ્રેમ હોતો નથી, ભક્તિ હોતી નથી. તો પ્રાપ્ત કરવું છે, બસ મારે આ મળી જાય, આવી જ ભાવના હતી. શિવજીના પાછળ ચાલ્યા જાય. શિવજી જયારે જોઈ છે ત્યાં પાર્વતી માતાને, તો એના ઉપર મોહિત થઈ જાય છે આ ભસ્માસુર, અને વિચારે છે કે શિવજીને ઉપર હું હાથ મૂકી દઉં. જો જેને કારણે વરદાન મળ્યું હતું એમના જ ઉપર ટ્રાય કરવા જાય છે. ત્યાં જ ભગવાન છે એ મોહિની રૂપમાં ત્યાં આવી જાય છે. મોહિની રૂપમાં આવે છે ભગવાન, અને પછી મોહિની અવતાર તો ભગવાન કેવું જે બધાને મોહિત કરી લે. તો ભસ્માસુર છે એ પણ મોહિત થઈ જાય છે, અને પછી જે મોહિની અવતાર ભગવાન છે એ અમુક ડાન્સના સ્ટેપ્સ કરે છે અને કહે છે કે તારે પણ એમ જ કરવાનું, હું જેમ ડાન્સ કરું છું, નૃત્ય કરું છું. ભસ્માસુર હા પાડી દે છે, ને પછી અમુક સ્ટેપ કરતા કરતા આજે મોહિની અવતારમાં ભગવાન છે એ પોતાના મસ્તક પર હાથ મૂકે, અને ભસ્માસુર પણ જેમ પોતાના મસ્તક પર હાથ મૂકે પોતે જ બળીને ભસ્મ થઈ જાય છે. આવી તમોગુણી લોકો આવા યજ્ઞ કરતા હોય છે. તો જોઈ ગયા છે ને આપણે, તમોગુણમાં જો મૃત્યુ થાય છે તો થાય છે શું? ગતિ કેવી થાય છે? અધમથી અધમ યોની પ્રાપ્ત થાય છે, ક્યારે ભગવાનના ધામની પ્રાપ્તિ થતી નથી. હવે આગળ આપણને જણાવી રહ્યા છે તપસ્યાના વિશે. જો આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન જો આપણા બાળકોને આપેલું હોય ને, અને 17.14 આ શ્લોકનું જે મહત્વ છે આજે આપણે સમજાવેલું હોય આપણા બાળકો છે એ ક્યારે પણ પોતાના વડીલોને, પોતાના માતા પિતાઓની અવહેલના ક્યારેય કરશે નહીં. શું કામ? કારણ કે ભગવાન અહીંયા શરીરના તપો વિશે પહેલા જણાવી રહ્યા છે કે પરમેશ્વર સૌથી પહેલા ભગવાનના, પછી બ્રાહ્મણો, પછી ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરે. બ્રાહ્મણો તો શાસ્ત્રમાં આપણને જાણવા મળે છે કે બ્રાહ્મણો કોને કહેવાય? તો બ્રાહ્મણો કોણ છે? તો ઇતિ બ્રહ્મ જાનાતિ, જે બ્રહ્મને જાણે છે. બ્રહ્મ એટલે બ્રહ્માજી નહીં, આપણે જોયું હતું. કૃષ્ણ સાથે જે કંઈ પણ સંકળાયેલું છે એ બધું બ્રહ્મ છે, બધું દિવ્ય છે. જે ભગવાન વિશે જાણે છે એ બ્રાહ્મણ છે. તો માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી, અને અહીંયા આપણને જણાવી રહ્યા છે ભગવાન કે આ બધા લોકોની પૂજા આપણે કરવી જોઈએ. દંડવત પ્રણામ આપણે કરવું જોઈએ. આ જે દંડવત પ્રણામ છે, જે આપણે પ્રણામ કરીએ છીએ, દંડવત પ્રણામ કરીએ છીએ, એના પાછળ એક સાયન્સ છે, સાયન્ટિફિક રીઝન હોય છે. એના પાછળ આપણું જે અહમ છે એ નાશ પામે છે. તો ભગવદ્ ગીતાનું જ્ઞાન જો આપણા બાળકોને આપેલું હોય તો આપણે એને કહેવાની જરૂર રહેતી નથી કે વડીલોની તમારે દંડવત પ્રણામ કરો. પોતાની મેળે જે કરવા લાગે છે ને એટલું જ આદર સાથે કરતા હોય છે. પછી કારણ કે ભગવાન જણાવે છે ને કે આ બધાની પૂજા કરવાની છે. પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે. કાલના અધ્યાયમાં આપણે આ બધા જ ગુણો વિશે ચર્ચા કરી ગયા છે કે પવિત્રતા તો આંતરિક અને બાહ્ય, સરળ હોવું જોઈએ જે ભક્તો છે એમનું રહેન સહેન, બ્રહ્મચર્યનું પાલન અને અહિંસાનું પાલન કરવું. અહિંસા પણ આપણે 2 પ્રકારની ડિસ્કસ કરી ગયા છે. કોઈ પણ જીવની આધ્યાત્મિક યાત્રાને નુકસાન કરવું નહીં, એની હત્યા કરીને, હિંસા કરીને, અને બીજું એ કૃષ્ણ ભાવનામૃતનું જ્ઞાન આપણી પાસે છે બીજાને આપવું. આ બધા થઈ ગયા શરીરના તપો. તો પ્રણામ કરવાના પણ અલગ અલગ પ્રકારો હોય છે. મુખ્યત્વે 3 પ્રકાર હોય છે. પ્રભુજીઓ જે પ્રકારના પ્રણામ કરે છે એને કહેવાય છે દંડવત પ્રણામ, સાષ્ટાંગ નમન આપણે કહેતા હોઈએ છીએ. તો દંડની જેમ જે આખા આડા પડીને પ્રણામ કરે છે થઈ ગયા દંડવત પ્રણામ. અને માતાજીઓ જે પ્રકારના પ્રણામ કરે છે એને કહેવાય છે પાંચાંગ પ્રણામ.
અને એક પ્રણામ જે આપણે તમે ભક્તિ સદાચાર કોર્સમાં જ્યારે આવશો ને ત્યારે આપણને હજી જાણવા મળે છે કે આપણે કયું પ્રણામ કરતા હોઈએ છીએ, બે હાથ શરણાગતિ. ઊંચા કરીને. શરણાગતિ. શરણાગતિનું પ્રણામ જે આપણે ચૈતન્ય મહાપ્રભુ શીખડાવી ગયા છે કે બે હાથ ઊંચા કરીને શરણાગતિ કૃષ્ણની સ્વીકારતા હોઈએ છે. હજી આગળ તપસ્યા વિશે જણાવી રહ્યા છે કે વાણીનું તપ કોને કહેવાય, આપણને કૃષ્ણ શીખડાવી રહ્યા છે અહીંયા કે સત્ય તો બોલવું છે, પરંતુ કેવું, તો પ્રિય લાગે એવું. સત્ય બોલવું છે ને પ્રિય લાગે એવું. તો શેર માર્કેટની જે ઘટનાઓ છે એના વિશેનું ડિસ્કશન કરવું છે, સત્ય પણ છે અને સામેવાળાને પ્રિય લાગે એવું પણ છે. અથવા તો જે કંઈ પણ કરંટ અફેર્સ છે એના વિશે ચર્ચા કરવાની, બોલિવૂડ હોલિવૂડમાં શું ચાલી રહ્યું છે એના વિશે ચર્ચા કરવાની, સામેવાળાને ગમે છે તો ભગવાન કહે છે કે ના, હિતાવ પણ હોવું જોઈએ બીજા માટે. તો ચેક કરવાનું, સત્ય બોલી રહ્યો છું હું, બીજાને પ્રિય લાગે એવો બોલી રહ્યો છું, પરંતુ બીજાના હિતમાં હોય એવું બોલું છું કે નહીં, ચેક કરવાનું. અને બીજાને ઉદ્વેગ ના પમાડના, એવું નહીં કે હું એટલે કે સ્ટ્રેટ ફોરવર્ડ સત્ય બોલું છું હું, સત્ય એવું બોલી નાખવાનું કે સામેવાળાના જે છે એને હર્ટ કરી જાય, એને દુઃખ પહોંચાડે એવું સત્ય બોલવાનું છે. એ પણ ના પાડશે કે બીજાને ઉદ્વેગ પમાડે ને આવું સત્ય બોલવાનું નથી, આવા વચનો બોલવાના નથી. તથા વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે. તો શું કામ આપણે ઇસ્કોનમાં પણ રીડિંગ ઉપર ખૂબ જ ભાર મૂકવામાં આવે છે, કારણ કે ભગવાન આપણને અહીંયા જણાવી રહ્યા છે કે વાણીનું તપ કયું કયું છે. તો શાસ્ત્રોનું તમે નિયમિત પાઠ કરશો, પઠન કરશો તો એ આપણું વાણીનું તપ થઈ ગયું. શ્રીમદ ભાગવતમ, ભગવદ ગીતા અને ઘણી બધી પ્રભુપાદજી દ્વારા રચિત નાની નાની પુસ્તકો છે જે આપણને ભક્તિમાં આગળ વધવા માટે ખૂબ જ સહાયતા કરે છે. એ બધી રીડિંગ કરવું, રેગ્યુલરલી રીડિંગ કરવું ખૂબ જ મહત્વનું છે. તો આવી રીતે વાણીનું તપ જણાવી રહ્યા છે. પછી મનનો તપ ભગવાન કહે છે કે અને સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ, પોતાની ઇન્દ્રિયો પર કંટ્રોલ તથા જીવનની શુદ્ધિ, આ સર્વ મનના તપ છે. તો તપની પણ ભગવાન છે આપણને 3 પ્રકાર જણાવ્યા છે. પહેલા શરીરનું તપ, પછી વાણીનું તપ અને મનનું તપ. તો જો મનનો તપ જે હમણાં આપણે જોયું ખૂબ ડિફિકલ્ટ છે ને, આમ તો મનથી તપ કરવો. તો એક રસ્તો છે આપણી પાસે અને જે 3 ગુણથી પર છે એ કે આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ અને આ પોતાની મેળે જ આ જે છે મનનું તપ પણ આપણું થઈ જશે. દુનિયાવી લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્યો દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક કહેવાય છે. તો 3 પ્રકારના તપ અત્યારે આપણે જણાવ્યા ને, તેમાં પોતાની કોઈ પણ ભૌતિક કોઈ ઈચ્છા નથી અને પરમેશ્વરમાં જ આપણું જે મન છે એ ક્યાં લાગેલું છે, પરમેશ્વરમાં લાગેલું છે ને. જો આ પ્રકારના તપ કરીએ તો સાત્વિક કહેવાય છે, પરંતુ આપણે તો 3 ગુણથી પર એવું તપ કરવાનું છે. તો જો પરિક્રમા, શરીરથી તપ એટલે એક તો આપણે જે એકાદશીનું વ્રત કરતા હોઈએ છીએ એ થઈ ગયો. પછી તો વૃંદાવન પરિક્રમા હોય છે, ગોવર્ધન પરિક્રમા હોય છે, માયાપુર પરિક્રમા હોય છે, નવદ્વીપ માયાપુર ધામમાં. તો આવી બધી પરિક્રમાઓ કરીએ તો એ થઈ ગયું આપણું શુદ્ધ સત્વમાં તપ. જે તપ દંભપૂર્વક તથા સત્કાર, સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી એટલે કે રજોગુણી કહેવાય છે. તે ચંચળ તથા અશાશ્વત હોય છે. રજોગુણી લોકોને કેવું હોય છે, તો બસ દંભપૂર્વક એટલે કે દેખાડો કરવા માટે, બસ બતાવવા માટે જે છે તપસ્યા કરતા હોય છે. અને મારું સન્માન થાય, બધા છે મારી જય જયકાર કરે, તો બાબાજી કી જય, અથવા તો ક્યાંય લેક્ચર લેવા ગયા હોય તો મનમાં એવી ભાવના હોય કે લેક્ચર આપ્યું છે, બધાએ કહેવું જોઈએ કે કેટલું સુંદર, કેટલું અદ્ભુત લેક્ચર તમે આપ્યું છે. આવી જે માનની ભાવના હોય છે સન્માન પ્રાપ્ત કરવા માટેની, તો એની સાથે જો કરવામાં આવે છે પછી ભગવાન કહે છે કે રજોગુણી છે ને એનું જે ફળ છે એ કેવું હોય છે, તો ખૂબ ચંચળ છે એટલે ટકતું નથી અને અશાશ્વત છે. મૂર્ખામીને વશ થઈ આત્મ ઉત્પીડન માટે અથવા બીજાઓનો વિનાશ કરવા માટે કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું હોય છે. તમોગુણી લોકો આવા જ પ્રકારનું તપ કરે છે કે નહીં, તો પોતાને પણ કષ્ટ પહોંચાડે છે. હમણાં જ આપણે જોયું હિરણ્યકશિપુ છે, રાવણ છે, ભસ્માસુર છે, આવા બધા લોકો આસુરી પ્રવૃત્તિ વાળા તો પોતાના શરીરને નુકસાન પહોંચાડે અને પછી એનાથી જે ફળ પ્રાપ્ત કરે, જે વરદાન પ્રાપ્ત કરે, તેનાથી હજી બીજા કેટલાક લોકોને નુકસાન પહોંચાડે છે કે નહીં.
જે દાન, હવે દાન વિશે ભગવાન શ્રી જણાવી રહ્યા છે કે જે દાન કર્તવ્ય સમજીને કોઈ બલિદાનની આશા વિના યોગ્ય સ્થાને તથા યોગ્ય સમય સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક દાન ગણાય છે. તો સાત્વિક દાનમાં પણ આટલી બધી વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે કે પોતાનું કર્તવ્ય છે, દાન કરવું એ મારું કર્તવ્ય છે. શું કામ? કારણ કે ભગવાન મને કહી રહ્યા છે ભગવદ ગીતામાં, યજ્ઞ દાન અને તપ છે તો કહે છે કે ન ત્યજ્યતે, ક્યારે પૂર્ણ ત્યાગ કરવાનો નથી. તો મારું કર્તવ્ય છે એવું સમજીને જો કરીએ, એ કોઈ પણ બદલાની આશા વિના, પણ મને આની બદલામાં હું દાન કરું છું ને, હું કોઈને જમાડું છું તો મારે આની બદલામાં મારી સાથે આ થાય. તો હું દાન કરું છું, અમુક જગ્યાએ કોઈ કથા થઈ રહી છે તો મોટા એવા બેનરમાં મારું નામ છે એ લાગવું જોઈએ. આવી જે આશા હોય છે તો ભગવાન કહે છે કે આશાના વિના. અને યોગ્ય સ્થાન હોવું જોઈએ, યોગ્ય સમય હોવું જોઈએ, વ્યક્તિ સુપાત્ર હોવી જોઈએ. આટલી બધી વસ્તુનું ધ્યાન રાખીએ તો જઈને એ સાત્વિક ગણાય છે. આપણે તો ક્યાંય પણ, આપણે તો કોઈ માગવા આવી ગયા, સિગ્નલ ઉપર માગવા આવી ગયા તો આપણે તરત જ આપી દેતા હોઈએ છીએ કે નહીં, 50 રૂપિયા આપી દીધા, 100 રૂપિયા આપી દીધા. ઉપરથી આપણને કેવું ફીલ થાય છે કે મેં દાન કર્યું છે. અને ઘણી વખત આપણે થાય તો કેટલા સારા સારા કર્મો કરું છું તો પણ મારી સાથે આવું બધું થાય છે. કારણ કે જે વ્યક્તિને દાન આપ્યું છે એ કઈ જગ્યાએ તમારે આપેલા પૈસા યુઝ કરે છે, તો એનું ફળ છે એ વ્યક્તિને પણ ભોગવવું પડે અને તમને પોતાને પણ ભોગવવું પડે છે. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. દાન જ્યારે કરીએ તો જોવાનું, તમે કોઈને આપી દીધા 100 રૂપિયા, આપણને શું થાય છે, 100 રૂપિયા આપી દીધા તો બસ આપણે ત્યાં જ ભૂલી જતા હોઈએ છીએ. પરંતુ એ જ વ્યક્તિ ત્યારે તમારા આપેલા 100 રૂપિયાથી, 50 રૂપિયાથી જો એ વ્યક્તિ છે એ નશેડી વસ્તુઓ, આલ્કોહોલ છે અથવા તો આવી જ કોઈ વ્યસનની વસ્તુઓમાં એ યુઝ કરશે તો માતાજીને હેરાન કરવા માટે કરશે એનો ઉપયોગ, તો એને જે કંઈ પણ ફળ મળશે એનું, તો એ એટલું જ ફળ, એટલે કે જે તમોગુણમાં અવસ્થિત એને કરેલું છે જે કંઈ પણ કર્મ, એટલું જ એનું જે ખરાબ ફળ છે આપણને પણ ભોગવવું પડે છે. આપણને ઘણી વાર થાય ને, હું તો બધું સારું કરું છું, મારી સાથે ખરાબ કેમ? કારણ કે ભગવાને જ કીધું હતું કર્મની આંટી કુટીને સમજવી મુશ્કેલ છે. આપણે તો જોયા વિના, જાણ્યા વિના દાન આપી દીધું. આપણને તો ગર્વ થાય છે કે મેં દાન આપ્યું હતું. પરંતુ કઈ જગ્યાએ મોટી મોટી સિટીઝમાં આપણે જોતા હોઈએ છીએ કે જે બધા અમુક એવા વર્ગના લોકો હોય છે જે બાળકોનું કિડનેપ કરે અને એમના હાથ છે, પગ છે કાપીને એમને છે ભિક્ષા માંગવા માટે એમને વિવશ કરે છે. ને આપણે આપી દઈએ છીએ તો એનું પણ એક મોટો વ્યાપાર બની ગયું છે. તો આપણે એવી જ બધી પ્રવૃત્તિઓને પછી સાથ આપી રહ્યા છીએ, સપોર્ટ કરી રહ્યા છીએ, એવું થાય છે. તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે જોવાનું કઈ જગ્યાએ દાન કરવું જોઈએ. તો સત્વગુણથી પણ ઉપરનું જે દાન છે એ ક્યારે ગણાય છે? તો જો અહીંયા કોની ઘટના છે, અહીંયા નીચેના પિક્ચરમાં કોણ છે? કોણ છે અહીંયા નીચેના પિક્ચરમાં? દાન વાળી ઘટના થઈ રહી છે. કયા રાજા છે? બલિ રાજા છે. બલિ રાજા પ્રહલાદજીના જે પૌત્ર હતા, બલિ રાજા, બલિ મહારાજ, એમની પાસે જયારે વામન અવતારમાં વિષ્ણુ પોતે જાય છે, 3 ડગલા ભૂમિ માંગે છે, તો એમના ગુરુ જે છે ને શુક્રાચાર્ય, હરે કૃષ્ણ, એમ આઈ ઓડિબલ? હા માતા. આવી રહ્યો છે ને મારો? હા આવે છે. ઓકે, તો કન્ટિન્યુ. ઓકે, થેન્ક યુ વેરી મચ. તો બલિ મહારાજ છે, એમને જયારે એમના જે ગુરુ શુક્રાચાર્ય ના પાડે છે કે આ તો વામન છે, પરંતુ છે કોણ? એ તો વિષ્ણુનો અવતાર છે, સાક્ષાત વિષ્ણુ છે. આ કઈ આપતો નહીં બલિ, પરંતુ બલિ મહારાજ પોતાનો ગુણ ત્યાગ કરી દે છે અને આપે છે કે નહીં ભગવાનને. તો આવું છે ભગવાન માટે જે આપણે કરતા હોઈએ, ભગવાનની સમક્ષ આપણે કઈ જ નથી, ભગવાન આપણે દાસ છે. તો આપણી પાસે જો ભગવાનની દયાથી કઈ
હરે કૃષ્ણ. સ્ક્રીન જતી રહી છે. હરે કૃષ્ણ માતાજી. એકચ્યુઅલી ક્લાઇમેટ થોડું ખરાબ થઈ ગયું છે અમારી. તમે જણાવજો મને વોઇસ આવે છે કે નહીં ક્લિયર, નહીં તો આપણે પછી અડધું આવતીકાલે પણ મૂકવું પડશે. આવે છે મારું વોઇસ? હા આવતો માતાજી આવે છે. એક એક સ્ક્રીન કરીને ચેન્જ કરવું પડશે પ્રભુજી, ટ્રેક નહીં થાય. નીચેથી ટાઈપ ઓપ્શન નથી આવતું મને. ઓકે, આપણે જોઈ રહ્યા હતા. વોઇસ આવે છે? બ્રેક સ્ક્રીન પણ નથી દેખાતી. હરે કૃષ્ણ. સ્ક્રીન દેખાય છે મારી? હા દેખાય છે માતાજી. હવે દેખાય. વોઇસ મારું આવી રહ્યું છે, ક્લિયર છે કે બ્રેક થાય છે? બ્રેક થાય છે થોડો. ઓકે, કેટલી સ્લાઇડ્સ છે પ્રભુજી હજી એની પાછળની? જોયું હું. હા. આઠ નો છે. હા. તો આવતીકાલે લઈશું, આપણે કન્ટિન્યુ કરીશું. ચાલશે માં. ક્લાઇમેટ થોડું ખરાબ છે ને નેટવર્ક અંદર તો આવશે જ નહીં. પણ આવતીકાલે કન્ટિન્યુ કરી જેટલું બાકી છે. ઓકે ઓકે. હા, અને વિનય બધા કાલે થોડુંક એક્સ્ટ્રા સમય મને આપજો. આજનું જે અધ્યાય અધૂરું રહ્યું છે, આવતીકાલે આપણે એ પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીએ. ઓકે, થોડી તૈયારી રાખજો. કાલે થોડુંક એક્સ્ટ્રા ટાઈમ છે આપણે તો આપણે અહીંયા ઇન્વેસ્ટ કરવાનો છે. વાત્સલ્યકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. આવતીકાલે પહેલા આજનું જે રિમેનિંગ છે એ કમ્પ્લીટ કરીએ આપણે.
પછી 18મો અધ્યાય લઈશું. ઓકે.